નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નોબલ સ્કૂલ ગ્રુપની ઓનલાઈન એજ્યુકેશનમાં હું આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8 આપણું ચેપ્ટર નંબર છે 15 કેટલીક કુદરતી ઘટનાઓ. એમાં જે તમારે છે પેજ નંબર 184 છે એ જોવાનું રહેશે. કુદરતી ઘટના એટલે કે શું? જે કુદરત દ્વારા બનતી હોય એ ઘટનાને આપણે શું કહીએ છીએ? કુદરતી ઘટના. એના ઉદાહરણ તરીકે લઈએ તો વાવાઝોડું છે, ધરતીકંપ છે, પછી વધુ પડતો વરસાદ હોય છે એટલે કે ઉનાળા જેવું હોય છે. એ બધી શું છે એટલે કે કુદરત દ્વારા જે ઘટના બને છે એટલે કે એમાં માનવ કંઈ પણ કરી શકતો નથી એવી ઘટનાને આપણે શું કહીએ છીએ? કુદરતી ઘટના. અને માનવ સર્જિત ઘટના હોય છે તો એ કે કોઈ પણ ઘટના હોય એમાં કંઈ માનવ કંઈ ભાગ ભજવતો હોય તો એને આપણે શું કહી શકીએ? તો કે માનવ સર્જિત ઘટના આપણે કહી શકીએ છીએ. તો આપણે આવી જ ઘટનાઓ વિશે આપણે શું કરવાનું છે? આ ચેપ્ટરમાં વાત કરવાનું છે, જે કુદરત એટલે કે કુદરત તરફથી જે ઘટનાઓ થતી હોય છે એ. તો ચાલો જોઈએ. વીજળી. જ્યારે વાયરો ઢીલા થઈ જાય ત્યારે વીજળીના થાંભલા ઉપર તણખા થતા તમે જોયા હશે. જ્યારે પવન ફૂંકાવાને લીધે વાયરો હલતા હોય ત્યારે આ ઘટના ખૂબ જ સામાન્ય હોય છે. એટલે કે આપણે જે વીજળીનો થાંભલો હોય છે એમાં આપણે શોર્ટ સર્કિટ થતાં ટૂંકમાં જોયા હોય છે. તો એનું કારણ શું હોય છે કે દાખલા તરીકે હવા આવતી હોય છે તો પણ એ વાયરોમાં શોર્ટ સર્કિટ થાય, અથવા વધુ પડતો વરસાદ આવતો હોય છે ત્યારે પણ એમાં શોર્ટ સર્કિટ થતો હોય છે. તો આવી બધી ઘટના હોય છે એને આપણે શું કહી શકીએ? કુદરતી ઘટના કહી શકીએ છીએ. પ્રાચીન સમયમાં લોકો આ તણખાનું કારણ સમજી શકતા નહોતા, માટે તેઓ વીજળીથી ડરતા હતા અને એવું માનતા હતા કે આ એક ઈશ્વરનો કોપ છે. અલબત્ત હવે આપણે સમજીએ છીએ કે વીજળીનું થવાનું કારણ એ વાદળોમાં એકઠો થતો શું છે? તો કે વીજભાર છે. આપણે વીજળીથી ડરવાનું કોઈ કારણ નથી, પરંતુ આપણે આપણી જાતને ભયાનક વીજ ચમકારાથી બચાવવાના પગલાં લેવા જોઈએ. તણખાઓ વિશે ગ્રીકોનું જ્ઞાન એટલે કે તણખા જે વીજળી હોય છે એમાં તણખા થાય છે, એમાં ગ્રીકોનું જ્ઞાન કેવું હતું? અંદાજે પૂર્વ 600 વર્ષ એટલે કે ઈસવીસન 600 વર્ષ પૂર્વ ગ્રીક લોકો જાણતા હતા કે જ્યારે અંબર તે ગુંદરનો એક શું છે? તો કે એક પ્રકાર છે. રૂવાટી કે રૂછડાવાળી સપાટી સાથે ઘસવામાં આવે ત્યારે તે વાળ જેવો હલકો પદાર્થને આકર્ષે. તમે નોંધ્યું હશે કે જ્યારે તમે ઊનના કે પોલિએસ્ટર કપડાં અંધારામાં ઉતારો છો ત્યારે તેમાંથી તમારી રૂવાટી શું થઈ જાય? તો કે ઊભી થઈ જતી હોય છે. અને તણખા પણ જુઓ છો અથવા તડતડ અવાજ પણ સાંભળો છો. બેન્જામિન ફ્રેન્કલિન અમેરિકન વૈજ્ઞાનિકે દર્શાવ્યું કે વીજળી અને તમારા કપડામાંથી થતા તણખા એ આમ તો સમાન ઘટનાઓ છે. જો કે આ ઘટનાને સમજાવવા લગભગ કેટલું હોય છે? તો કે 2000 વર્ષ જેટલો સમય વહી ગયો કે આપણા કપડામાંથી આવો અવાજ શું કામ આવે છે. તો એક શું છે? તો કે સામાન્ય કારણ છે. ચાલો વીજભારની પ્રકૃતિ સમજાવવા માટે થોડી પ્રવૃત્તિ કરીએ. ઘસવાથી વીજભારની ઉત્પત્તિ એટલે કે જ્યારે પ્લાસ્ટિકની રિફિલને પોલિથીન સાથે ઘસવામાં આવે ત્યારે તે શું થઈ જાય? તો કે એમાંથી વીજળી ઉત્પન્ન થાય છે. જ્યારે પ્લાસ્ટિકના કાંસકાને કોરા વાળ સાથે ઘસવામાં આવે ત્યારે તે થોડોક શું ઉત્પન્ન કરે છે? વીજભાર. એટલે કે કાંસકો હોય, આપણા વાળ ઓળતા હોય છે તો એમાંથી ક્યારેક ક્યારેક શું આવતો હોય છે? અવાજ તણખા જેવો આવતો હોય છે. તો એ કેવો પદાર્થ કહેવાય? વીજ ભારિત પદાર્થ કહેવામાં આવે છે. રિફિલ અને પ્લાસ્ટિકના કાંસકાને વીજભારિત કરવાથી પ્રક્રિયાને પોલિથીન અને વાળ પણ વીજભારિત થાય છે. ચાલો તમે જાણતા હો તેવા કેટલાક પદાર્થને વીજભારિત કરવાના પ્રયત્નો કરે. જો નીચે તમને શું આપેલું છે? કોષ્ટક આપેલું છે, એમાં આપણે શું કરવાનું છે? નોંધ કરવાની છે. વીજભારના પ્રકારો અને તેની શું જોવાની છે? તો કે આપણે આંતરક્રિયાઓ જે છે એ જોવાની છે. કોષ્ટક જે 15.1 માંથી કેટલાક પદાર્થને આપણે હવેની પ્રવૃત્તિ માટે પસંદ કરીશું. એટલે કે જે આપણે આગળનું જે કોષ્ટક હતું એમાં આપણે જે વસ્તુ આપણે નોંધી છે એ હવે આપણે એમાંથી એક બે વસ્તુ લઈને આપણે શું કરશું? તો કે એની પ્રવૃત્તિ કરશું કે એમાંથી કેવો વીજ ભાર છે એ ઉત્પન્ન થાય છે. બે ફુગાઓ ફૂલાવો, તેઓ એકબીજાને અડે નહીં તે રીતે આપણે શું કરવાના છે? લટકાવવાના છે. બંને ફુગાને ઊનના કપડા ઉપર કાપડ વડે ઘસો અને પછી છોડી દો. તમે શું નિરીક્ષણ કર્યું? સમાન વીજભારનું આકર્ષણ થાય છે, સમાન વીજભારનું અપાકર્ષણ થાય છે કે આકર્ષણ, એ આપણે જોવાનું છે. હવે ચાલો આ પ્રવૃત્તિને વપરાયેલી રિફિલ લઈને ફરીથી કરી. એક રિફિલને પોલિથીન સાથે શું કરવાનું? પોલિથીન એટલે કે કોથળી સાથે ઘસવાની. તેની કાળજીપૂર્વક કાચના પાત્રને સ્ટેન્ડ તરીકે વાપરતો હોય તેમ તેમાં મૂકો. એટલે સમાન વીજભાર વચ્ચેની આંતરક્રિયા એટલે કે જો સમાન હોય ત્યારે વીજભાર કેવો ઉત્પન્ન થાય છે એ જોવાનું છે. બીજી રિફિલ પણ પોલિથીન સાથે ઘસો અને તેને વીજભારિત રિફિલ નજીક લાવો.
ધ્યાન રાખો કે વીજભારી છેડાને તમારો હાથ અડે નહીં. શું પાત્રમાં રહેલ રિફિલ પર કોઈ અસર થઈ? શું તમે બંને એકબીજાને આકર્ષિત કરે છે? એટલે કે જ્યારે સમાન જે વીજભાર હોય એટલે કે એક જ સરખો બે વીજભાર ઉત્પન્ન કરતા હોય છે ત્યારે એમાંથી શું થાય તો કે પ્રવૃત્તિ થતી નથી, એટલે કે કાંઈ પણ અસર થતી નથી. પણ જે વિપરીત અસર હોય એના જ કારણે શું થાય છે, એમાંથી જે વીજભારિત છે એટલે કે ઉત્પન્ન થાય છે. જો વિરુદ્ધ વીજભાર એકબીજાને શું કરે છે તો કે આકર્ષે છે. એટલે કે જો એક સરખો જે વીજભાર છે એ આકર્ષે નહીં, પણ વિરુદ્ધ જે વીજભાર છે એકબીજાને શું કરે છે તો કે આકર્ષે છે. સામાન્ય રીતે જ્યારે કાચના સળિયાને રેશમ સાથે ઘસવામાં આવે ત્યારે તેને વીજભારને ધન તરીકે લેવામાં આવે છે. જો બે વીજભાર હોય છે ધન અને ઋણ, બીજા પ્રકારના વીજભારને ઋણ તરીકે લેવામાં આવે છે. એવું જોવા આવ્યું છે કે જ્યારે વીજભારિત કાચના સળિયાને પોલિથીન સાથે ઘસેલી પ્લાસ્ટિકની સ્ટ્રો નજીક લાવવામાં આવે ત્યારે તેને બંને વચ્ચે શું થઈ જાય છે, આકર્ષણ થાય છે. હવે વીજભારનું વહન કેવી રીતના થાય છે તો કે એ જોવાનું છે. પેપર ક્લિપ મારફતે એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ તે જ વીજભાર મેળવે છે જે પટ્ટી સમાન વીજભાર ધરાવે છે. એકબીજાને અપાકર્ષે અને એકદમ પહોળી થઈ જાય આવા સાધનનો ઉપયોગ કોઈ પદાર્થ વીજભારિત છે કે નહીં તે ચકાસવા માટે થાય છે. આ સાધનને શું કહેવામાં આવે છે તો કે ઇલેક્ટ્રોસ્કોપ કહેવામાં આવે છે. એટલે કે એમાં વીજભાર કેવો છે એ જોવા માટે આપણે કેવો જે પદાર્થ છે એનો ઉપયોગ કરવામાં આવે છે તો એને આપણે શું કહેવામાં આવે છે તો કે ઇલેક્ટ્રોસ્કોપ. એટલે કે સાદું ઇલેક્ટ્રોસ્કોપ. જો ઉપર આપણે જે પ્રવૃત્તિ છે એમાં તમે જાતે પણ સાદું ઇલેક્ટ્રોસ્કોપ પસંદ તૈયાર કરીને એમાં જાણી શકો છો કે વીજભાર કેવો છે. આથી આપણે જાણ્યું કે વીજભારિત પદાર્થો પરથી ધાતુના સુવાહક મારફતે બીજા પદાર્થ સુધી વીજભારનું શું થઈ જાય છે તો કે વહન થઈ જાય છે. હાથ વડે પેપર ક્લિપના છેડાને ધીમેથી અટકો અને તેમને ફોઇલની પટ્ટીઓ ફેરફાર જણશે તેઓ પોતાની મૂળભૂત સ્થિતિમાં આવી જશે. ફોઇલની પટ્ટીનું વીજભારિત કરવાનું અને પેપર ક્લિપ અડવાનું ક્રિયાનું શું થઈ છે, પુનરાવર્તન. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો. આના પછી આપણે આગળ જોશું.